હેલો સ્ટુડન્ટ્સ, વેલકમ ટુ માય ચેનલ ક્રિએટિવ એકેડમી. આજે આપણે ધોરણ 10 માં ચેપ્ટર 2 બહુપદી વિશે થોડુંક સમજીશું. ઓકે, બહુપદીઓ નામ પરથી જ ખબર પડે કે જેમાં એક કે એક કરતા વધારે બહુપદો હોય એને આપણે બહુપદીઓ કહી શકાય. ઓકે, બહુપદીના અહીંયા આગળ આ પ્રકરણમાં આપણે ત્રણ પ્રકાર શીખીશું: સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. સુરેખ બહુપદી, સુરેખ બહુપદી જેમાં મહત્તમ ઘાતાંક, જે બહુપદીમાં મહત્તમ ઘાતાંક 1 હોય એને આપણે સુરેખ બહુપદી કહેવાય. એનું પ્રચલ સમીકરણ છે ax + b, જ્યાં a અને b અચળાંક રહેશે. x છે એ આપણો ચલ છે. ઓકે, x ચલ છે, a b અચળાંક છે, એટલે a અને b ની જગ્યાએ આપણે કોઈ પણ કિંમતો મૂકી શકીએ. જેમ કે a ની જગ્યાએ હું 3 મૂકું અને b ની જગ્યાએ 2 મૂકું તો 3x + 2 એ તમારી એક સુરેખ બહુપદી કહી શકાય. તમે અલગ અલગ કિંમતો મૂકીને પણ ટ્રાય કરી શકો છો. a ની જગ્યાએ -4 x અને b ની જગ્યાએ -2 તો -4x - 2 એ સુરેખ બહુપદીનું એક એક્ઝામ્પલ છે. અહીં મહત્તમ ઘાતાંક 1 છે, અહીંયા પણ મહત્તમ ઘાતાંક 1 છે, એટલા માટે એ સુરેખ બહુપદી કહેવાય. આગળ વધીશું દ્વિઘાત બહુપદી તરફ. દ્વિઘાત બહુપદી જેમાં મહત્તમ ઘાતાંક 2 તેને આપણે દ્વિઘાત બહુપદી કહેવાય. ax² + bx + c એ એનું પ્રચલ સમીકરણ છે. ax² એટલે ખબર પડે કે અહીંયા આગળ મહત્તમ ઘાતાંક 2 હશે. ઓકે, a b c ની અલગ અલગ કિંમતો લઈ લઈએ. સપોઝ a = 2, b = 3, c = 5. સો a = 2, 2x² + 3x + 5. તો આ એક દ્વિઘાત બહુપદીનું એક એક્ઝામ્પલ થઈ જશે, જેમાં x ની મહત્તમ ઘાત 2 છે, એટલે મહત્તમ ઘાતાંક 2 છે, એટલા માટે એને દ્વિઘાત બહુપદી કહી શકાય. ઓકે, હવે જો તમે ax² + bx + c માં b = 0 લઈએ તો શું થશે? a આપણે સપોઝ 3 લઈ લઈએ તો 3x² + c ની જગ્યાએ 5. x વાળું ટર્મ નીકળી જશે, એલિમિનેટ થઈ જશે, કેમ કે b આપણે 0 લીધો છે. તો 3x² + 5 એ પણ એક દ્વિઘાત સમીકરણ કહી શકાય. તમારે એટલું યાદ રાખવાનું છે કે a ની જગ્યાએ તમે 0 નહીં લઈ શકો. જો a ની જગ્યાએ 0 લેશો તો 0x² થી x² નું ટર્મ એલિમિનેટ થઈ જશે, અને એટલા માટે એ પછી દ્વિઘાત સમીકરણ નહીં રહે, એ પછી સુરેખ સમીકરણ બની જાય. ઓકે, હવે આગળ વધીએ ત્રિઘાત બહુપદી પર. ત્રિઘાત બહુપદીમાં મહત્તમ ઘાતાંક 3 હોય. એનું સામાન્ય સમીકરણ છે ax3 + bx² + cx + d, જ્યાં a b c d અચળાંક છે. રાઈટ, હવે a b c d ની અલગ અલગ કિંમતો ફરીવાર તમે લઈ શકો, કોઈ બી નંબર્સ લઈ શકો. -5 +4 3 6. સપોઝ અહીંયા ઘડી લઈ લઈએ a = -5 5x³ + 4x² + 6x + 3. સો આ તમારું એક ત્રિઘાત બહુપદી કહી શકાય. હવે આમાં પણ તમે b c અને d ત્રણેની વેલ્યુ 0 લઈ શકો છો. યાદ રાખવાનું છે ત્રિઘાત બહુપદી માટે a ની વેલ્યુ 0 નહીં લેવાય. a ની વેલ્યુ જો 0 લેશો તો ax³ મતલબ x ના ઘન વાળું પદ એલિમિનેટ થઈ જાય. x ના ઘનનું પદ જો એલિમિનેટ થઈ જાય તો એ ત્રિઘાત બહુપદી રહેશે જ નહીં, કેમ કે મહત્તમ ઘાતાંક 3 નહીં રહેતા, 2 કે 1 બની શકે છે. ઓકે, ફોર એક્ઝામ્પલ સપોઝ b c d આપણે 0 લઈ લઈએ તો 15x³ તો 15x³ પણ એક ત્રિઘાત બહુપદી બની જાય છે. હવે આપણે બહુપદીના શૂન્યો વિશે માહિતી મેળવીશું. બહુપદીના શૂન્યો, ઓકે, ઇંગ્લિશમાં એને કહેવાય zeros of polynomial. બહુપદીને ઇંગ્લિશમાં પોલિનોમિયલ કહેવાય. ઓકે, સો પહેલું સુરેખ બહુપદી. હવે સુરેખ બહુપદીને જો દર્શાવવું હોય તો આ રીતે p of x મતલબ પોલિનોમિયલ ઓફ x ચલની બહુપદી, આવી રીતે આપણે દર્શાવી શકાય. p of x એવી રીતે બોલવાનું. p of x = ax + b. ઓકે, ફોર એક્ઝામ્પલ અગર હું a = 2 લઉં અને b = 4 લઉં તો p of x = તમારું નવું ઇક્વેશન બનશે 2x + 4. રાઈટ, હવે p of x = 2x + 4 એના ગ્રાફ વિશે આપણે પહેલા માહિતી મેળવીએ કે p of x = 2x + 4 નો ગ્રાફ કેવો હશે. ઓકે, સુરેખ બહુપદી છે તો એનો ગ્રાફ કેવો આવશે? ચલો p of x ને આપણે y લઈ લઈએ. y = 2x + 4.
અને x ની અલગ અલગ કિંમતો અહીંયા આગળ મૂકી અને y ની કિંમતો શોધીએ. ફોર એક્ઝામ્પલ, if x equal to 1, so y equal to 2 into 1 plus 4. x ની જગ્યાએ x ની કિંમત 1 મૂકી દઈએ તો y equal to 2 into 1 plus 4. 2 into 1 2 plus 4, 2 ને 4 6. તો આપણને એક ઉકેલ મળ્યો xy equal to 1 6. અગેન x equal to 1 મૂકી હવે બીજી એક કિંમત મૂકીએ x equal to -1. x equal to -1 માટે વિચારીએ તો y equal to 2 into x ની જગ્યાએ હવે શું મૂકીશું આપણે -1. 2 into -1 plus 4. 2 into -1 that is -2. -2 plus 4. 4 minus 2 is 2. તો આપણને સમીકરણનો બીજો ઉકેલ મળ્યો xy equal to -1 2. સો ઓકે, અહીં આપણે સુરેખ સમીકરણ p of x equal to 2x plus 4 માટે બે ઉકેલ મળ્યા. xy equal to 1 6, xy equal to -1 2. ચાલો આપણે xy equal to 1 6 ને xy equal to -1 2 ને આપણે ગ્રાફમાં પ્લોટ કરીએ. ઓકે, સો અહીં આગળ તમારો પહેલો પોઈન્ટ x equal to 1 and y equal to 6. આડી લાઈન છે x એક્સિસ છે, ઊભી લાઈન છે y એક્સિસ છે. તો x equal to 1 and y equal to 6. તો પહેલો પોઈન્ટ a 1 6 અહીંયા આવશે. બીજો પોઈન્ટ x એક્સિસ x equal to -1 y equal to 2. તો બીજો પોઈન્ટ તમારો અહીંયા મળશે. તો તમારી આખી લાઈન તમે જોઈ શકો છો, AB લાઈન જે તમારી હતી y equal to 2x plus 4 માટેની લાઈન, y equal to 2x plus 4 માટેની લાઈન છે. એ તમારો પોઈન્ટ છે એ છે 1 6 અને B પોઈન્ટ છે એ છે તમારો -1 2. ઓકે, અને તમને એક લાઈન જોવા મળે છે, એક રેખા જોવા મળે છે. y equal to 2x plus 4 એક સુરેખ સમીકરણ છે. કયું સમીકરણ છે? સુરેખ સમીકરણ. તો સુરેખ સમીકરણ નામ પરથી ખબર પડે રેખા. સુરેખ સમીકરણનો આલેખ કેવો મળે? રેખા. તમે જોઈ શકો છો અહીંયા આગળ એક રેખા મળે છે. ઓકે, હવે તમે એ પણ જોઈ શકો છો કે આ જે રેખા છે એ રેખા x અક્ષને -2 પોઈન્ટ પર કટ કરે છે. -2 પોઈન્ટ પર કટ કરે છે એટલે એનો મતલબ કે આ પોઈન્ટે -2 પોઈન્ટે y યામ શું બને છે? 0. y શું બનશે? 0 -2 પોઈન્ટે. ઓકે, સો આ જે બિંદુ છે એને આપેલ સુરેખ સમીકરણ કે બહુપદીનું શૂન્ય કહી શકાય. બહુપદીનું આપણે શૂન્ય કહીશું કેમ કે આ પોઈન્ટે y ની કિંમત 0 મળે છે. ઓકે, સો હવે એને સૈદ્ધાંતિક રીતે આ -2 તો આ ગ્રાફિકલ રીતે આપણે શોધી કાઢ્યું ગ્રાફની મેથડથી. ઓકે, હવે સૈદ્ધાંતિક રીતે પણ આપણે શોધીએ. સૈદ્ધાંતિક રીતે કઈ રીતે કરી શકાય? y equal to 2x plus 4. y equal to 2x plus 4. ઓકે, સૌ પ્રથમ y ની જગ્યાએ આપણે 0 લઈ લઈશું. 2x plus 4 equal to 0. તો 2x equal to plus 4 એ બાજુ જશે તો -4. 2x સાથે ગુણાકારમાં છે એ બાજુ જશે તો ભાગાકારમાં જશે. ઇક્વલ ટુ ની રાઈટ સાઈડ જાય તો 2 2 ઝા 4, x equal to -2. ઓકે, સો આ તમારો ગ્રાફમાં પણ તમારો જે આન્સર હતો x equal to -2 અને સૈદ્ધાંતિક રીતે પણ x equal to -2. તો x equal to -2 ને આપેલ બહુપદીનું x equal to -2 એ આપેલ બહુપદીનું એક શૂન્ય છે. ઓકે, તમારે ગ્રાફની મેથડથી તો કરવાનું આવશે નહીં 10th માં. તમારે જે પણ છે એ સૈદ્ધાંતિક રીતે શોધવાનું આવશે. એક માર્ક્સમાં MCQ કે ખાલી જગ્યા પૂછાય છે. તમને પૂછશે કે 3x - 5 નું એક શૂન્ય ખાલી જગ્યા છે. IMP ક્વેશ્ચન છે, પૂછાય છે બોર્ડમાં. તો 3x - 5 equal to 0 લઈ લઈશું. -5 એ બાજુ જશે, -5 એ બાજુ જશે, +5 થઈ જશે. x equal to 5/3. ઓકે, સો એનું એક શૂન્ય 5/3 છે. રાઈટ? ઓકે, હવે બીજી એક વસ્તુ તમને સમજાવવા માંગુ છું કે x equal to -2 ને શૂન્ય કેમ નામ આપ્યું?
આ જે x ની કિંમત છે એને શૂન્ય નામ આપ્યું. x ની કિંમતને શૂન્ય નામ કેમ આપ્યું? 0 નામ આપવાની શી જરૂર છે? ઓકે, તો શૂન્ય નામ આપવાની જરૂર એટલા માટે છે કે આ x ની કિંમત જો હું આ સમીકરણમાં પાછું મૂકું તો y 0 મળે. જો આપણે કરી જોઈએ y = 2x + 4. હવે હું x ની કિંમત -2 મૂકું 2 × -2 + 4 2 2 4 -4 + 4 = 0 એટલે y ની કિંમત શૂન્ય આવે છે. x ની -2 કિંમત માટે y ની કિંમત શૂન્ય આવે છે એટલા માટે એને સમીકરણનું શૂન્ય કહેવાય છે. હવે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્યો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ઓકે, દ્વિઘાત બહુપદીનું પહેલું સમીકરણ p of x = પ્રચળ સમીકરણ ax² + bx + c. હવે અહીંયા પણ a b c અચળાંક છે જે આગળ મેં જણાવ્યું હતું. ઓકે, a ની કોઈ કિંમત સપોઝ a = 1 છે તો એ 1x² પ્લસ b ની કોઈ કિંમત 9x પ્લસ c ની કોઈ કિંમત 20 લઈ લઈએ 20. હવે આના મારે શૂન્ય શોધવા છે તો સૌપ્રથમ શૂન્ય શોધવા માટે =0 મૂકવું જરૂરી છે, રાઈટ? ઓકે, હવે તમને યાદ હશે તો 9મા ધોરણમાં પણ આવી એક મેથડ આવી ગઈ કે એક પહેલો અંક અને છેલ્લો અંક આ બંનેનો ગુણાકાર કરીને સાઈડ પર લખવાનું 1 × 20 તો એ તમારું 20 થશે. ઓકે, 20 ના એવા અવયવ પાડવાનો કે જેના સરવાળો કે બાદબાકી 9 આવે. તો 20 ના કયા બે અવયવ માટે? તો 20 ના અલગ અલગ અવયવ 20 × 20. ઓકે, એક 20 એક આ 20. ઓકે, બીજું થાય 4 × 5 = 20. ઓકે, બીજું છે 10 × 2 = 20. ઓકે, સો આમાંથી કોઈ એક સિલેક્ટ કરો કે જેનો સરવાળો કે બાદબાકી 9 આવે. હવે તમને ખબર તો પડી જ ગઈ હશે કે 4 અને 5 નો સરવાળો 9 થાય. તો આપણે એ સિલેક્ટ કરવાનું છે 4 × 5 4 × 5 = 20 અને 4x + 5x એ તમારું થશે 9x. તો બંનેને x આપી દેવાના. બસ હવે તમારે શું કરવાનું છે? 9x ને રિપ્લેસ કરીશું 4x + 5x થી. 9x કાઢીને એની જગ્યાએ લખી દઈશું 4x + 5x. તો x² + 4x + 5x + 20 = 0. હવે નેક્સ્ટ સ્ટેપમાં તમારે એ યાદ રાખવાનું છે કે બે ના ગ્રુપ બનાવવાના છે. એટલે પહેલા બે ના ગ્રુપ અને બીજા બેનું એક ગ્રુપ. આ બંનેમાંથી જોઈ શકાય કે x કોમન આઉટ નીકળશે. બ્રેકેટમાં રહેશે x + 4. ઓકે, એક x કોમન આઉટ નીકળે છે, બંનેમાં x છે એટલા માટે. x² માંથી એક x બહાર નીકળ્યો x પ્લસ અહીંયાથી એક x બહાર નીકળી ગયો તો +4. સેમ વે આ બંનેમાંથી અહીંયા ઘડી 5 છે અને 20 તમને ખબર છે 5 × 4 = 20 5 ચોક 20 5 ચોક 20. તો આ બંનેમાંથી અહીંયાથી 5 અને આ 5 બહાર નીકળશે. ઓકે, 5 બહાર નીકળશે એટલે તમને ખબર પડે કે અંદર શું રહી જશે x પ્લસ અહીંયાથી 5 નીકળી ગયા તો 4 રહે 4 = 0. ઓકે, જ્યારે તમારો બંને બ્રેકેટ અંદરના જે બંને બ્રેકેટ x + 4 x + 4 બંને સેમ આવી જાય સરખા આવે તો તમારે સમજી લેવાનું કે તમારો આન્સર લગભગ સાચો છે. ઓકે, x + 4 હવે આપણે કોમન આઉટ કાઢી તો x + 4 કોમન આઉટ નીકળી ગયો. અગેન બીજા બ્રેકેટમાં રહેશે x + 5 = 0. રાઈટ? હવે તમને ખબર છે કે કોઈ પણ બે સંખ્યા હોય એનો ગુણાકાર 0 ક્યારે? ઓકે, કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર 0 ક્યારે આવે? જ્યારે બેમાંથી કોઈ એક સંખ્યા 0 હોવું જરૂરી છે. જેમ કે x + 4 અને x + 5 બે કૌંસ છે અને વચ્ચે ગુણાકાર છે તો આ બંનેનો ગુણાકાર 0 ક્યારે આવે? કેમ? કાં તો x + 4 0 હશે અથવા તો x + 5 0 હશે. તો આપણે લઈ શકીએ x + 4 = 0 અથવા x + 5 = 0. therefore x = +4 એ બાજુ જશે તો -4 and x = -5. મતલબ x = -4 અને x = -5 એ આપેલ દ્વિઘાત બહુપદીના શૂન્યો છે. અગેન શૂન્યો એટલે શું? x ની કિંમત -4 છે એ આ સમીકરણમાં મૂકશો તો એનો જવાબ શું આવશે? શૂન્ય આવશે. સેમ વે x = -5 ની કિંમત આ સમીકરણમાં મૂકશો આ દ્વિઘાત બહુપદીમાં મૂકશો તો એનો આન્સર પણ 0 આવશે. ફોર એક્ઝામ્પલ ચલો આપણે લઈ લઈએ x² + 9x + 20. x ની કિંમત -4 મૂકી દઈએ તો -4 નો વર્ગ + 9 × -4 + 20.
-4 સ્ક્વેર કેટલું થઈ જશે 16, 9 ચોક 36 -36 પ્લસ 20, 20 પ્લસ 16 36, 36 minus 36 equal to 0, રાઈટ. x equal to -5 નું તમને જાતે હોમવર્કમાં આપું છું, તમે જાતે કરો. ઓકે, હવે ગ્રાફ વિશે માહિતી મેળવે. x² + 9x + 20 નો ગ્રાફ કેવો હશે? ઓકે, તો અગેન આપણે ગ્રાફ વિશે જોઈએ. ઓકે, એમાં x² + 9x + 20 નો ગ્રાફ આપણે જોઈશું. આપણું સમીકરણ y = દ્વિઘાત સમીકરણ ax² + bx + c છે. ઓકે, a ની કિંમત આપણે લીધી છે 1, તો 1 મૂકી દઈશું. b ની કિંમત છે 9, તો 9 મૂકી દઈશું. અને c ની કિંમત છે 20, તો 20 મૂકી દઈશું. અને એનો ગ્રાફ તમે જોઈ શકો શું આવ્યો? એક આવો કર્વ આવ્યો. ઓકે, યુ આકાર છે. ઓકે, તો આ યુ આકારને ગણિતમાં એક નામ આપવામાં આવ્યું છે. યુ આકારના આ જે કર્વ છે એને એક નામ આપવામાં આવ્યું છે, એ છે પેરાબોલા. ઓકે, પેરાબોલા ઇંગ્લિશમાં, ગુજરાતીમાં એને કહીશું પરવલય. ઓકે, તો આ જે યુ આકારનો જે ગ્રાફ છે એને આપણે કહીશું પરવલય. એટલે તમને કોઈ પણ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય કે દ્વિઘાત સમીકરણનો ગ્રાફ કેવો મળે, તો એ પરવલય. ઓકે, શું લખવાનું છે? પરવલય. હવે ફરી એકવાર આપણે જોઈએ કે આપણને શૂન્યો કયા મળ્યા હતા? -4 ને -5. તો આમાં પણ જુઓ x અક્ષને ક્યાં કટ કરે છે? -4 અને -5 પર. એટલે y આમ 0 બને છે. x = -4 and x = -5 આગળ y આમ શું બને છે? 0 બને છે. ઓકે, તો આ બંનેને આપણે શૂન્યો કહી શકાય. બરાબર. જે આપેલ સમીકરણ હતું આપણી પાસે y = x² + 9x + 20, આ સમીકરણના બે શૂન્યો x = -5 અને x = -4 છે. ઓકે, લેક્ચર પૂરું કરતા પહેલા હું તમને જણાવવા માંગુ કે આ ચેપ્ટરમાંથી દ્વિઘાત બહુપદીના જે શૂન્યો શોધવાનો છે એ 2 માર્ક્સમાં પૂછાય છે અને 1 માર્ક્સમાં બી MCQ કે ખાલી જગ્યા પૂછાય છે. ઓકે, તો હવે શૂન્યો શોધવા માટે હું તમને થોડા પ્રેક્ટિસ માટે હોમવર્ક માટે આપું છું. ઓકે, તો હોમવર્ક આપી દઉં છું થોડુંક. એમાં તમારે નીચે આપેલ બહુપદીના શૂન્યો શોધવાના છે. ઓકે, સો આટલા 3 દાખલા છે જેનું તમે લિંક, જેનું તમે આન્સર હોય એ તમે કોમેન્ટ સેક્શનમાં કરી શકો છો. થેન્ક યુ.